ભાઈ માતનો જય. ભાઈ મુમડિયા ચારણ તે મુમડિયા ચારણની દીકરી ભયો કનુ ભુવા બાપો હોલભાઈ નામની દીકરી, પણ મારા બાપ હોલભાઈ એટલે હોલભાઈ હતી, બીજી વાતું ભલી હો બાપો. મોમડિયા ચારણનું વિરાટ સાપરું બનાવ્યું. તે હોલભાઈ આકડાનો પત્તરનો હુડકો બનાવે, આખા તળાવમાં ઢોળાવે. મોમડિયા ચારણ કે મારે બેટો મારી હોલભાઈ જાય છે ચો, અને શું રમત રમે છે કોઈ ખબર પડતી નહીં. તે આકડાના પત્તરનો હુડિયો બનાવે ને ભાઈ આ પાણીમાં બેસી જાય. આકડાના પત્તર હોય આ કોઠોથી પેલો કોઠો, પેલા કોઠોથી આ કોઠો. મુમડિયાના ભાઈ દેવળના ખબર પડી આ કોક સતી છે, હોલભાઈ આપણે અવતાર લીધો છે. ત્યાં ભાઈની કોઈ ખબર પડી નહીં, આ તો કોઈક જોગમાયા દેખાય છે બાપો. તે આપણે આ ભાઈને સતા બી નહીં. આ ભાઈ જેમ રમે તેમ રમવા દો, અને જ્યારે એનો સમય આવશે એટલે આ ભાઈ સતમાંથી આવશે તો પ્રગટ પડશે હાલવાની છે, તો નક્કી થઈ ગયું છે. હે ભાઈ કનુ ભાઈ કરતા કરતા કચ્છમાં ધોકાવાળા કરીએ ગોમસા વીરા. તે ચોય ધોકાવાળા ભાડ્યો તો અંજારના રસ્તા ઉપર છે, અને આજે હોલભાઈનું ત્યાં મોટું મંદિર છે, ધર્મશાળા બાંધેલી છે, અને હોલભાઈ સાચે બે ગુણું. તે ભાઈ હોલભાઈની અમર નિશાનીઓ છે આજે હો બાપો. ધોકાવાળામાં એક દાડો ઢોકલિયા પીરે ધોકાવાળું વહાયું છે. તે આજે ઢોકલિયા પીર ચોક વાપર્યું છે ને કનું ભુવા બાપો. ઢોકલિયા પીરનું ધોકાવાળું વસાલ્યું અહીંયા હોલભાઈ વસે કે જો કદાચના ઢોકલિયા નામ છે, પણ જો કદાચ ઢોકાવાળા તરસા પણ જો જગતમાં ના પરીક્ષા કરાવતો તો મારું નામ હોલભાઈ નહીં બાપો. પછી કયો વાગડિયો જાતનો હતો એને હોલભાઈ ઢૂંઢવાય. તે વાગડમાં રે વાગડિયા પણ હતો ચારણનો દીકરો. તે વાગડમાં રે વાગડિયા કહેવાય કે ભાઈ બાપો. ભાઈ હોલભાઈ ઢૂંઢવાય કનો ભુવા જેવો હોલભાઈ વાત મોડો બાપો. બાપો. જુગો જુગો જતો રહ્યો મારું હોલભાઈ નો જમે નો આવ્યો. ચારણનો દીકરો લખમણ ભૂવો થયો છે. તે લખમણ ભુવાને ઢૂંઢવા હતા હોલભાઈ આ એટલે મારા બાપ આગમ આગળની વાતો માંડો બાપો. ઉડતા પંખી પાડે અને સપના વાત માંડે ને જગતમાં શું થવાનું છે એવી વાત માંડીને જાય કે એ ભુવા અમુક દાડે હાર્યો થવાનું છે, અને નો બનાવું તો મારું નામ હોલભાઈ નહીં બાપો. ભાઈ. હા
માતનો જય જય હો.